માટે પુરુષ થવું કે બ્રાહ્મણ થવું જરૂરી છે એ પ્રશ્ન ખરો. વિવેક ચોડાના શ્લોકોમાં આ વસ્તુ ખાસ જણાવવામાં આવી, લબ્ધવા કથંચિત નર જન્મ દુર્લભમ, તો બરાબર તથા પુંસ્ત્વમ, વારંવાર પુરુષપણાની વાત કરવામાં આવી અને બ્રાહ્મણની પણ વાત કરવામાં આવી. એટલે એટલું કહી શકાય કે પુરુષ શબ્દથી અને બ્રાહ્મણ શબ્દથી જે ગુણોનો નિર્દેશ થાય છે એ ગુણો તો આપણામાં હોવા જોઈએ. એ યુગમાં કદાચ પુરુષ બ્રાહ્મણ વગેરે લાગુ પડતું હોય, વર્ણાશ્રમ વ્યવસ્થા વગેરે વ્યવસ્થિત રીતે એનું અનુસરણ થતું હોય, પણ અત્યારે તો વર્ણાશ્રમ વ્યવસ્થા એ કંઈ રહી નથી. આટલી બધી સદીઓ ગયા પછી તો ઘણું બધું મિશ્રણ થઈ ગયું છે, એટલે કોણ બ્રાહ્મણ ને કોણ ક્ષત્રિય ને કોણ વૈશ્ય. આમ તો જન્મથી વર્ણ નક્કી થતો હતો એવી માન્યતા હતી કે આપણો જન્મ આપણા કર્મના પરિણામે થતો હોય છે, તેથી જે બ્રાહ્મણના કુટુંબમાં જન્મ્યો હોય એનામાં બ્રાહ્મણના ગુણ હોવાની પૂરી સંભાવના છે કર્મને કારણે. પણ જ્યારે આ બધું મિશ્રણ થઈ ગયું ત્યારે હવે એવું કશું નક્કી થઈ શકે એમ છે જ નહીં. એટલે જન્મથી ગુણથી જ નક્કી કરવું પડે. પહેલાં જન્મથી નક્કી થતો હતો, ગુણથી નક્કી કરવું પડે. પુરુષ સ્ત્રી બધું ગુણથી જ નક્કી કરવું પડે. એટલે કે જ્ઞાનની પ્રાપ્તિ માટે જે પ્રકારના ગુણની અપેક્ષા છે જે કોઈ ધરાવતો હોય, આમ તો વેદાંતમાં આપણે જોયું તે પ્રમાણે યોગ્યતા માટે તો સાધન ચતુષ્ટયનો ઉપદેશ કરવામાં આવ્યો. વિવેક, વૈરાગ્ય, સમાધિ, ષટ્ક સંપત્તિ, મુમુક્ષુત્વ, એ જેમાંય પણ હોય. એવું નથી કહ્યું કે બ્રાહ્મણ હોય અને આ ગુણ હોય તો જ એ અધિકારી છે. માત્ર અધિકારી હોવા માટે આ સદ્ગુણો કહેવામાં આવે. જે કોઈ આ સદ્ગુણો કેળવે એ અધિકારી. બ્રાહ્મણ હોય એના ગુણ ના હોય અને શુદ્ર હોય એના ગુણ હોય તો આ ગુણોથી નક્કી થાય હવે અધિકારી. પણ વેદાંત શાસ્ત્રમાં બીજું કંઈ કહ્યું નથી, સાધન ચતુષ્ટય સંપત્તિ એવું કહ્યું છે. અંતેથી આપણે એ રીતના બ્રાહ્મણ થવું પડે ખરું. બ્રાહ્મણના ગુણ ભગવાન વર્ણવે છે, સમો દમસ તપસ્સૌચમ શાંતિરાજમેવ છે. જેમાં મનની શાંતિ હોય, દમ એટલે આત્મસંયમ હોય, તપશ્ચર્ય હોય, ક્ષમા હોય, સરળતા હોય, નિષ્કપટતા હોય, આવા ગુણો જેના હોય એને બ્રાહ્મણ કહેવાય. એટલે કર્મ પ્રમાણે જન્મ થતો હોય તો જન્મથી આવા ગુણ ધરાવનારને બ્રાહ્મણ કહેવાય. પણ જે કોઈ આ પ્રકારના ગુણ ધરાવતો હોય એને બ્રાહ્મણ કહેવાય. તો એ પ્રકારના બ્રાહ્મણ આપણે થવું પડે, બધાએ થવું પડે. અને પુરુષનો અર્થ એવો કરવાનો કે આ ધ્યેય મેળવવાની ધગશ જેનામાં છે, પૌરુષ એટલે એવું પરાક્રમ છે કે જે બધા અવરોધો આવે અવરોધો પાર કરીને પણ પોતાના ધ્યેય છે ને લાગી રહેવું, અને આપણે પૌરુષત્વ કહીએ. તે પ્રકારની ધગશ છે, એ પ્રકારની આનો આંતરિક સંકલ્પ છે, આંતરિક શક્તિ છે જેનામાં હોય એને આપણે પુરુષ કહીએ. તે પ્રકારે એવી આપણામાં એ પ્રકારની તત્પરતા જોઈએ. આ ધ્યેયને વરેલા હોઈએ, એ પાછળ લાગેલા હોઈએ, જે કે અવરોધ આવે એ અવરોધને દૂર કરવા તત્પર હોઈએ, એને આપણે પુરુષનો ગુણ ગણીએ. જો એટલે ક્ષમા, દમ વગેરે સદગુણ આપણો હોય ને બ્રાહ્મણના ગુણો કહીએ.
તો એ પ્રકારે પુરુષ કે બ્રાહ્મણ આપણે જન્મથી ન પણ હોઈએ અને જે કોઈ આપણે હોઈએ જ્યાં પણ હોઈએ, પણ દરેક દરેક મનુષ્ય આ ગુણો કેળવી શકે છે. ટૂંકમાં દરેક દરેક સમાધમાં વગેરે પ્રાપ્ત કરી શકે છે કે દરેક અંતઃકરણનો એક ગુણ છે. આ વિવેક વૈરાગ્ય જેવું કહેવામાં આવ્યું એ વાસ્તવમાં આપણા મનનો ગુણ જ છે. જો એ વિવેક વૈરાગ્ય આપણામાં સ્વાભાવિક ન હોત તો આપણે કેવી ન શક્યા હોત. સ્વાભાવિક છે, એની વિરુદ્ધનું છે કે રાગદ્વેષ વગેરે છે એ આપણો સ્વભાવ, એ આગંતુક છે. એ હોવાને કારણે આગંતુક જે દુર્ગુણો છે એને આપણે દૂર કરી શકીએ છીએ અને સ્વાભાવિક સદગુણો છે એને આપણે કેળવી શકીએ છીએ. એટલે બધા માટે આ છે. આમ દરેક દરેક અંતઃકરણમાં આ પ્રકારની સંભાવના છે, સ્ત્રી હોય કે પુરુષ હોય, દરેકમાં વિવેક કરવાની ક્ષમતા છે. ન હોય તો આપણે કેળવી શકીએ. બુદ્ધિમાં વૈરાગ્યની ક્ષમતા છે, દરેક દરેક વ્યક્તિ સમજી શકે છે. વિચાર કરીને કે કઈ વસ્તુ આપણને ઉપયોગી છે, કઈ નિરુપયોગી છે, કઈ બંધન કરનાર છે, કઈ મુક્ત કરનાર છે. આવી સાત્વિક બુદ્ધિ દરેક કેળવી શકે છે. બંધમ મોક્ષમ છે આવેતિ, જે બંધ કોને કહેવાય, મોક્ષ કોને કહેવાય, પ્રવૃત્તિમ છે, નિવૃત્તિમ છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ પ્રકારનો વિવેક કરવાની ક્ષમતા દરેક બુદ્ધિમાં છે. એ ન હોય તો આપણે કેળવી શકીએ છીએ, અર્થાત આપણે આપણી બુદ્ધિને સાત્વિક બનાવી શકીએ છીએ. સત્વ છેવટે બુદ્ધિનો સ્વભાવ છે. રજોગુણ તમોગુણ આગંતુક હોવાને કારણે આપણે દૂર કરી શકીએ છીએ અને સત્વને કેળવી શકીએ છીએ. એટલે જે આપણને સાધન ચતુષ્ટયનું વર્ણન કરવામાં આવ્યું એવું અઘરા જણાય છે, આવું તો કેમ શક્ય બને. વાસ્તવમાં આપણો સ્વભાવ છે એવું ખરું કે જ્ઞાનને કારણે, અવિવેકને કારણે આપણે જાણે કે આપણા સ્વભાવથી એટલા બધા વિખુડા પડી ગયા છીએ. જે ખરેખર સ્વાભાવિક છે જાણે કે અશક્ય એવું લાગે છે, અને જે ખરેખર અજ્ઞાનને કારણે છે એનો સ્વભાવ ન હોય એવું લાગે છે. પણ આપણે દરેકે આ તો જાણવું જોઈએ કે આ ગુણો પ્રાપ્ત કરવો એ દરેકનો જન્મસિદ્ધ હક છે. પણ ઉદ્રેત આત્મના આત્માનમ, આ સદગુણો આપણે આપણા પ્રયત્નથી કેળવવાના છે. જો આપણને એની મળે કિંમત હોય તો પહેલી વસ્તુ એ છે કે એની આપણને કિંમત હોવી જોઈએ. આપણે પૂજ્ય સ્વામીજીના શબ્દમાં કહીએ તો મૂલ્યનું મૂલ્ય હોવું જોઈએ. વિવેક વૈરાગ્ય ક્ષમા દમે વગેરે જે સદગુણો છે એ મૂલ્યવાન છે, અને જીવનમાં એ જ સૌથી મૂલ્યવાન છે. બાકી કોઈ વસ્તુ એની તુલનામાં આવે છે કેમ નથી. કોઈ ભૌતિક સંપત્તિઓ તો જુદી વાત છે, કોઈ પુત્ર પરિવાર કશી વસ્તુ એવી નથી જ્યાં વિવેક વૈરાગ્ય જેવી મૂલ્યવાન હોય. એટલે આપણા જીવનમાં સૌથી મૂલ્યવાન વસ્તુ છે, અને એ મૂલ્ય કે સંપત્તિ આપણામાં ભરેલી જ છે. આપણે એનું આવાહન કરવાનું છે. એવું ખરું કે અવિવેકને કારણે જે બધી આસુરી વૃત્તિઓ બરાબર ઘર કરીને બેઠેલી છે એ તરત જાય નહીં, એ બરાબર લડત આપે. ભગવાન રામચંદ્રજીએ પણ યુદ્ધ જીતવા માટે કેટલા દિવસો, અને કંઈ રાવણ કંઈ કેટલું બધું યુદ્ધ, એમને તો કંઈ હારવાનું નથી, એમ આસુરી વૃત્તિઓ એમને તાબે થઈ જવાની નથી. એટલે એ પણ લડત તો આપે,
પણ યાદ રાખવાનું, રામચંદ્રજીને યાદ રાખવાનું કે સત્યમેવ જયતે, છેલ્લે સત્યનો જ વિજય થાય છે. બસ આ જીવનમાં લડત છે, બીજું આપણે મુખ્ય આ જ આપણું કાર્ય છે મનુષ્ય તરીકેનું. બીજી ફરજો હશે, જે હશે ખરું, પણ આ જ આપણું મુખ્ય પ્રયોજન છે મનુષ્ય જીવનનું. એટલે આ સદગુણો કેળવવા આપણે સતત ઉદ્યમ કરવો જોઈએ. એ આપણું મુખ્ય કાર્ય હોવું જોઈએ. એવું એકવાર મનમાં બેસે કે આ અગત્યનું છે, બીજી વસ્તુઓ આની સમક્ષ કોઈ અગત્ય ધરાવતી નથી. ટૂંકમાં એના માટે જે કંઈ છોડવું કે ભોગ આપવો પડે, આપવાની તૈયારી હોય આપણે, બધું છોડાવી બાવા જ બનાવી દે છે વળે તો આ બધી વસ્તુ. જ્યાં સુધી કંઈક વળગીને રાખ્યું ત્યાં સુધી પેલો વૈરાગ્ય આવે જ નહીં ને. છેવટે એક પછી એક બધી વસ્તુઓ છોડાવે, એમ કે મુક્ત કરે, આપણે હળવા બનાવે. આ બધી વસ્તુઓ આપણને હળવી બનાવી દે, બધા પ્રકારનો બોજ મનથી બધો દૂર થતો જાય. આત્મા હળવામાં હળવો છે, એનું વજન જ નથી. એટલે આપણું મન પણ હળવું થઈ જાય, આત્મા જેવું બની જાય. આમ આપણને આ વસ્તુ વિશે મૂલ્ય હોય, કિંમત હોય, નહીંતર આપણે જ્યારે યાદ કરાવતા રહેવું જોઈએ કે ભાઈ આ જ વસ્તુ કિંમતી છે. તેથી બીજી વસ્તુ કિંમતી નથી એમ નથી કહેતા, પણ બીજા માટે આ ના છોડાય. આને બીજા સાથે સંઘર્ષ થતો અને કશુંક છોડવું પડે તો બીજું છોડવાની તૈયારી જોઈએ. બીજી વસ્તુ માટે આ ના છોડાય એવી જાતનો મનમાં દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. તો મોક્ષ મેળવવા માટે આ જરૂરી છે. પુરુષ હોય કે સ્ત્રી હોય, બ્રાહ્મણ હોય કે જે હોય તે. આત્મકૃપા પ્રાપ્ત કરવા શું કરવું જોઈએ? આત્મકૃપા છેલ્લી કૃપા છે, પહેલા ઈશ્વર કૃપા. દુર્લભમ ત્રયમેવ એતત્ દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુક્ષત્વમ મહાપુરુષ સંશયઃ. જેનું પહેલાં ઈશ્વર કૃપા હોય, મનુષ્ય દેહ પ્રાપ્ત થયો ઈશ્વરની કૃપાથી. આવો આપણામાં આ પ્રકારની ઈચ્છા જન્મી, આવું શ્રવણ કરવાની, સમજવાની, જ્ઞાન પ્રાપ્ત જેટલી ઈચ્છા હોય એટલી, એ પણ ઈશ્વરની કૃપાને કારણે છે. અને ઈચ્છાના પરિણામે આપણે આવા સંજોગોમાં ઊભા કરી આપે ભગવાન, કે જેથી આપણે શાસ્ત્રનું શ્રવણ પણ કરી શકીએ. આ બધી ઈશ્વરની કૃપા છે. પછી ગુરુ કૃપા, અને ગુરુને ખુશ કરવા જોઈએ. ગુરુ ક્યારે ખુશ થાય? આપણને જે ઉપદેશ કરવામાં આવે છે એને આપણાથી બનતી બનતા પ્રયત્નથી એને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ. ઉતરે ના ઉતરે પણ પ્રયત્ન તો કરીએ, એથી વધારે આપણે કંઈ ના કહી શકીએ. અંગ્રેજી ઈ ફોર એફર્ટ, ટૂંકમાં પ્રયત્ન કરો એ આપણું કામ છે, અને ફળ આપવું ભગવાનનું કામ છે. પ્રયત્ન કરીએ એટલે કશુંક તો ફળ મળે, જે કદાચ એટલું આપણે સ્પષ્ટ ના હોય. એવું લાગે કે કશું થતું જ નથી સ્વામીજી આટલું કર્યા છતાં. એટલે ઘણી વાર આપણને આપણું પરિણામ ન મળે તો નિરાશા જન્મતી હોય. એટલે ભગવાને કહી રાખ્યું, કર્મણ્યવાદી કારસ્તે મા ફલે શું કદાચ. પ્રયત્ન કરવો એ તારું કામ છે, ફળ શું મળે કે નહીં એ નક્કી કરવાનું તારું કામ નથી. એનો અર્થ એ થયો કે તારે તારી જાતને મૂલવવી હોય તો તારા કર્મથી મૂલવો, ફળથી નહીં. હું પ્રયત્ન કરું છું કે નહીં
એ રીતે આપણે આપણી જાતને મૂલવવી જોઈએ. એમાં કચાસ હોય તેમાં આપણે પ્રયત્ન કરવો જોઈએ. તો મેં પ્રયત્ન કર્યો માટે આ ફળ મળ્યું નથી એ ચિંતા છોડવી જોઈએ. આમ ઈશ્વર કૃપા, ગુરુ કૃપા, આ શ્રવણ થાય એ બધું પણ ગુરુની કૃપા છે. એમાંથી આપણે સમજ પડતી જાય. ધીમે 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 આ શાસ્ત્રના શબ્દો છે, વાક્યો છે, એ આપણને સમજાતા જાય. નામ શાસ્ત્ર કૃપા. શાસ્ત્ર કૃપા એને કહેવાય કે શાસ્ત્ર પોતાનો અર્થ આપણા મનમાં પ્રગટ કરે. આમ ધીમે ધીમે આ શ્રવણ કરવાથી, એને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવાથી, અભ્યાસ કરવાથી ધીમે ધીમે આપણું મન તૈયાર થાય કે ધીમે ધીમે શાસ્ત્રના શબ્દો છે એમનો અર્થ આપણા મનમાં પ્રગટ કરે. એમ શાસ્ત્ર કૃપા. બધું સમજાતું જાય ધીમે ધીમે ધીમે, બધું બરાબર બેસતું જાય, સ્પષ્ટ થતું જાય. અને એ રીતે આપણા જીવનનો માર્ગ છે, સાધન વગેરે વસ્તુ સ્પષ્ટ થતી જાય. મનમાં સંશય સંઘર્ષ બધા હોય બધા ધીમે ધીમે દૂર થતા જાય. જેમ જેમ મનમાં ખાતરી થાય, સ્પષ્ટ થાય, તેમ તેમ મનના વિરોધો સંઘર્ષો ધીમે ધીમે જતા જાય, આપણો માર્ગ સરળ થતો જાય. શાસ્ત્ર કૃપાના પરિણામે જ્યારે જ્ઞાન જન્મે ત્યારે આત્મકૃપા કહેવાય. આત્મા અનુકૂળ થવો જોઈએ. આત્મા અનુકૂળ હોય કે પ્રતિકૂળ હોય, આમ આત્માને અનુકૂળ બનાવવો આત્મકૃપા. આપણું મન અનુકૂળ બને. જેમ રાગદ્વેષ વગેરે હોય ત્યારે આપણું મન જ આપણને પ્રતિકૂળ હોય છે. આત્મા જ જેને પ્રતિકૂળ હોય એમ કહેવાય. મન દ્વારા આત્માત્મનસ્તસ્ય યેનાત્મૈવ આત્મના જીતઃ અનાત્મનસ્તુ શત્રુત્રયે વર્તેત આત્મૈવ શત્રુવત્. ભગવાન કહે કે આપણું મન જ આપણા શત્રુની જેમ વર્તન કરે. જો આપણે રાગદ્વેષ પર વિજય પ્રાપ્ત ન કર્યો હોય, રાગદ્વેષ આપણો વ્યાપ્ત હોય, તો આપણું મન જ આપણા શત્રુની ગરજ સારે. એ રાગદ્વેષ શત્રુઓ જેમ જેમ મનમાંથી દૂર થતા જાય, તેમ તેમ મન અનુકૂળ થતું જાય, મને સાથ આપતું જાય. હું કહું કે મારે ભાઈ મારે વાંચવું છે તો વાંચવા તૈયાર થાય, જપ કરો એ કરવા તૈયાર થાય. અત્યારે તો હું કહું આ કરતો મન કે મારે પેલું કરવું છે. એટલે મન જો આપણે અનુકૂળ ના હોય તો આપણે કરશું કરી શકતા નથી. એને પણ આત્મકૃપા જ કહેવાય. મન અનુકૂળ થતું જાય, વ્યક્તિત્વ અનુકૂળ થતું જાય, એમ કરતાં કરતાં છેવટે આત્મજ્ઞાન થાય, આત્મકૃપાની અવધિ પરાકાશ થાય. એટલે આત્મકૃપા પ્રાપ્ત કરવા માટે આ બધી કૃપા પ્રાપ્ત મુખ્યત્વે ચાલો ઈશ્વરની કૃપા તો જોઈએ. એટલે ભગવાનની ઈશ્વરને પ્રાર્થના, ગુરુની કૃપા એટલે ગુરુને પ્રાર્થના, શાસ્ત્ર કૃપા શાસ્ત્રને પ્રાર્થના, આત્મકૃપા આત્માને પ્રાર્થના. આપણે પ્રાર્થના કરી શકીએ. પાંચ રીતે આપણે પ્રાપ્ત થતી જ જાય છે ધીમે ધીમે ધીમે. અહીં આપણે આવીએ છીએ, 10 દિવસ રહીએ છીએ, શ્રવણ એ બતાવે છે આત્મિક કૃપા છે જ. જો મન અનુકૂળ તો આવવા જ ના દે આપણને. આવે પછી અહીં જોઉં ત્યાં જોઉં ને એ રીતે અહીંયા સારું છે આ જગ્યાએ ઋષિકેશ કરતા. ત્યાં તો જમવાનું પૂરું થયું ના થયું ને હાથમાં પર્સ લઈને નીકળ પડ્યા છે આપણે. અહીં તો એ સંભાવના જ નથી, હું માનું છું ત્યાં સુધી એ જવા એવું છે જ નહીં. એ રીતે આ સ્થળ વધારે સારું કે કોઈ આપણા પર બળજબરી ના કરવી પડે, આપોઆપ જ થઈ જાય. પણ આત્મકૃપા હોય તો પછી આપણો સમય છે એનો સદુપયોગ થાય. મન કે મારે પેલું જોઈએ, મને ફલાણું જોઈએ, એમ કે અહીં લઈ જાય, ત્યાં લઈ જાય, ફલાણું લઈ જાય, વચ્ચે માણ માણ ક્લાસમાં દોડતા આવીએ ને પૂરું દોડીને પાછા જઈએ. ક્લાસ છે પછી આપણો એક ગૌણ વસ્તુ થઈ જાય.
પહેલેથી પ્લાન કર્યો ઋષિકેશમાં કઈ કઈ દુકાનમાં જઈશું, શું ખરીદવું છે, ક્યાં કરવાનું છે, શું છે, કઈ જગ્યાએ જવાનું છે, ફરવા જવાનું છે, કયા મહાદેવમાં, કયા મંદિરમાં, પેલામાં છે. જોડે જોડે ક્લાસ પણ ભરાય. પણ જેમ જેમ આપણી આત્મકૃપા થાય તો એ વસ્તુ મહત્વની બનતી જાય અને બીજી વસ્તુ પોતાનું મહત્વ ગુમાવતી જાય. એટલે આત્મકૃપા પ્રાપ્ત કરવા પહેલી વસ્તુ એ છે કે આપણા મનને આપણે ધીમે ધીમે રાગદ્વેષથી મુક્ત બનાવીએ તો મન અનુકૂળ બને અને તો પછી બીજી બધી કૃપા પ્રાપ્ત થાય. કારણ કે ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાનને પ્રાર્થના તો કરવી જ પડે ને, તો મારે અમે મન જોઈએ. બીજી બધી કૃપા પ્રાપ્ત કરવા માટે મન તો જોઈએ. એટલે આ બધી જે વાત કરી છે આપણે આંતરિક સંપત્તિનો આવિર્ભાવ કરવાની, એ સૌથી અગત્યની વસ્તુ બની છે. સમા ધમા ઉપરમાં વગેરે એ બધા સદગુણો આપણે ખેડવાનો પ્રયત્ન કરવો જોઈએ. પિયુષવત તોષ દયા ક્ષમા આર જેવા કે અમૃત જેમ એનું સેવન કરો. સંતોષ દયા ક્ષમા આર જેવા એ સદગુણો કેળવવા, એ આત્મકૃપા પ્રાપ્ત કરવાનું સીધે સીધું સાધન છે. આધ્યાત્મિક માર્ગમાં સંતોષનો અભાવ કે પૂરતી માત્રામાં સંતોષ ન હોવો એનો શું ઉપાય કરી શકાય? આખરે દરેક જણ સુખ એટલે સંતોષ ઈચ્છે છે ને, તો મનમાં સંતોષ ના હોય તો શું કરવું? ભલે એ સમય સંતોષ કઈ વસ્તુનો નથી, અસંતોષ તો અનેક વસ્તુનો હોઈ શકે ને. આમ આપણે આપણાથી જ અસંતોષ હોય મોટે ભાગે, તો આપણી આપણી પાસેની ઘણી અપેક્ષાઓ હોય છે, હું કેવો હોવો જોઈએ, કેવો ન હોવો જોઈએ વગેરે. અને એ અપેક્ષાઓના માપદંડથી આપણે સતત આપણી જાતને માપ્યા જ કરતા હોઈએ કે ભાઈ હું ઊણો ઉતરું છું કે બરાબર, માપ મારું માપ બરાબર છે કે નહીં. માણસો સ્વભાવ જ છે કે પોતાની પાસેથી બહુ અપેક્ષાઓ રાખે, પછી અપેક્ષા ઊણા ઉતરીએ એટલે પછી પોતાને ત્યાં અસંતોષ થાય. અપેક્ષા ન રાખવી એ તકલીફવાળી વાત છે. કોઈ અપેક્ષા ન રાખીએ તો પ્રયત્ન જ ના થાય, પણ અપેક્ષા રાખીએ ને પછી અપેક્ષા પૂરી ના થતો દુઃખ થાય. એટલે આપણે કહ્યું તે પ્રમાણે પ્રયત્નથી સંતોષ માનતા શીખવું જોઈએ, પરિણામથી નહીં. કે પોતાની જાત પાસેથી અપેક્ષા રાખવી, પણ સાથે સાથે આપણી જાત સાથે પણ આપણે જરા થોડાક ક્ષમાશીલ હોવા જોઈએ, થોડીક કોમળતા આપણી જાત માટે હોવી જોઈએ. જેમ બીજા પ્રત્યે ક્ષમાશીલ હોઈએ તેમ, ક્ષમાશીલનો અર્થ એ નહીં કે ભાઈ જે હોય ચાલે બધું બરાબર છે, કોઈ પ્રયત્ન એવું એવી ક્ષમાની વાત નથી. પણ પ્રયત્ન કરવા છતાં પણ ધારો કે આપણી ઈચ્છા પ્રમાણે કે આપણી અપેક્ષા પ્રમાણે આપણે ધારો કે એવી પ્રકારે ન કરી શકતા હોઈએ, તો આપણે તપાસ કરીએ કેમ નથી થતું. અને એવું જ કારણ હોય કે જે વસ્તુ આપણી ક્ષમતાની બહાર હોય કે જે વસ્તુ આપણો કાબુ જ નથી, તો પછી આપણે આપણી જાતનો સ્વીકાર કરતા શીખવું જોઈએ. મુખ્ય અસંતોષ આપણે આપણી જાત માટે જ હોય છે. કેમ હોય છે? આપણી જાત પાસે અપેક્ષાઓ હોય છે, એમાં આપણે ઉણા ઉતરીએ એટલે આપણને આપણા વિશે અસંતોષ દુઃખ. બીજા વિશે અસંતોષ હોય એ પણ આપણા વિશેના અસંતોષમાંથી જન્મ્યો હોય છે. એટલે તોષ પહેલાં કહેવામાં આવ્યું કે સંતોષ એ પહેલો ગુણ કહેવામાં આવ્યો. આપણી જાતનો સ્વીકાર, આપણી મર્યાદાઓનો સ્વીકાર,
સ્વીકારનો અર્થ એવો નહીં કે મર્યાદાઓમાંથી મુક્ત થવા પ્રયત્ન ન કરીએ, પણ જે છે એનો સ્વીકાર. આમ બળજબરી ના કરીએ આપણી જાત પર, સાથે બીજાની તુલના કરીને હંમેશા આપણી જાતને ચઢાવ ઉતાર ના કરવી જોઈએ. આપણે જે છીએ તે છે, અને શું કરવાનું છે, શું પ્રયત્ન કરવાનો છે એની સ્પષ્ટતા, એ પ્રકારે આપણો કાર્યક્રમ ચાલતો હોય. ભાઈ આપણે મનુષ્યનો બીજાની સાથે તુલના કરવાનો પણ આપણો સ્વભાવ હોય, એમ કરીને પણ આપણે એમ લાગે આપણે બરોબર નથી. તુલના પાછા આમ જ કરીએ, પેલા સાથે ના કરીએ, ચઢિયાતો સાથે તુલના કરીએ, અને એ પ્રકારે આપણી જાતને ઉતરતા આપણે જાહેર કરીએ. એટલે આપણી મનની આ બધી વૃત્તિઓ જરા સમજવાની કે અસંતોષ જન્મવાનું કારણ શું છે, સમજીએ જેમ જેમ તેમ તેમ પછી આપણે મન સાથે કામ લઈ શકીએ. પણ પોતાનો સ્વીકાર, પોતાની મર્યાદાઓનો સ્વીકાર, મર્યાદાઓથી મુક્ત થવાની આપણો નિશ્ચય કરો, પણ સાથે સાથે જે છે એનો સ્વીકાર, જે છે એનો અસ્વીકાર કરીને તિરસ્કાર કરીને પછી તો આપણો પ્રયત્ન જ નહીં થાય. એટલે બહુ આમ બહુ વિવેક માંગેલી વસ્તુ છે. સ્વીકારનો અર્થ એવો કરવામાં આવે કે બધું બરાબર જ છે તો એ પ્રયત્ન ના થાય, એ પણ બરાબર નથી. સ્વીકાર ન કરવામાં આવે ને પોતાની ઉતારી પડાવ તો પ્રયત્ન ના થાય, એ પણ બરાબર નથી. એટલે આ પ્રકારે ક્ષુરસ્ય ધારા વિવેક જોઈએ દરેકમાં. ખાણાની ધાર જેવું છે, એટલે આમ બરાબર વ્યવસ્થિત વિવેક જોઈએ, જેથી આપણે અટકી પણ ના પડીએ ને સાથે સાથે પડી પણ ના જઈએ બંને રીતે. ખાલી ખોટા ઉલટા સુલટા પ્રશ્નો પૂછવાનો અર્થ નથી. રુદ્રમ સમજાવે, પેલું આતે ગયા ક્લાસો છે આવા બધા, પેલું દક્ષિણા હું તો વાંચી લો, વિચારો લાઇબ્રેરી છે આપણી પાસે, આ બધું વસ્તુ વાંચી લેવાની. દક્ષિણ તો સમજાવજો, હા એટલે અડધો કલાક એમાં જોઈએ. રુદ્રમ સમજાવો, પોણો કલાક એમાં જાય. બધી ચોપડીઓ હાજર જ છે, થોડોક આપણે પ્રયત્ન કરવો જોઈએ આ બધું સમજવાનો. અહીંયા આપણે આ સમયનો એવો ઉપયોગ કરીએ કે જેથી જે શીખ્યા છે એમાં જરા વધારે સ્પષ્ટતા મળે, અને એકના એક પ્રશ્નો પૂછું ના કરશો, જવાબ મળ્યા પછી કકળાટ ના કરશો કે મને આમ નહીં તેમ નથી. એટલે ટૂંકમાં આ બધા આવો કકળાટ એવા પ્રશ્નો પૂછવા નહીં. ચાલો.